આજના લેક્ચર 4.2 માં આપણે ધોરણ 11 ના વિષય બાયોલોજીમાં પ્રકરણ 4 નો આગળ અભ્યાસ કરશું. હવે પ્રકરણ 4 માં જે પ્રાણી સૃષ્ટિમાં નું જે વર્ગીકરણ આપણે સમજતા હતા એમાં આપણે આગળ 3 મહત્વના મુદ્દા સમજી ગયા. આજે આપણે ચોથો મુદ્દો જોઈએ છે, ગર્ભસ્તરીય આયોજન, કે કઈ રીતે આની મદદથી આ વિશાળ પ્રાણી સૃષ્ટિનું વર્ગીકરણ આપણે સરળ કરી શકીએ અને સમજી શકીએ. તો ગર્ભસ્તરીય આયોજનમાં બે પ્રકાર છે, દ્વિગર્ભસ્તરીય અને ત્રિગર્ભસ્તરીય. હવે આપણે સમજીએ તો જે નામ ઉપરથી જ આપણે સમજી શકીએ કે દ્વિગર્ભસ્તરીય જે અર્થ શું થાય, કે જેના અંદર બે સ્તર આવેલા હશે કે જેમાંથી આખા શરીરનું નિર્માણ થવાનું છે, કે જેના જે સ્તરમાંથી વિવિધ કોષો અને અંગિકાઓ આપણે શરીરની બનવાની છે. એમાંથી આપણે એમ કહીએ ટૂંકમાં કે આ જે બે સ્તર તમને દેખાય છે એ સ્તરમાંથી અંકુરણ પામવાના છે, એ સ્તરમાંથી કોષો નિર્માણ પામવાના છે. તો જે દ્વિગર્ભસ્તરી પ્રાણીઓ હશે એના કારણે આ બે સ્તર દેખાય છે, સૌથી બહારનું બાહ્ય ગર્ભસ્તર અને સૌથી અંદરનું અંતગર્ભસ્તર, જેમાં વચ્ચેનો જે ભાગ બતાવ્યો છે એને આપણે મધ્ય શ્લેષ્મ સ્તર કીધું છે, જે દ્વિગર્ભસ્તરના અંદર બતાવે છે. એમાં જે મધ્યનું જે સ્તર છે જેને આપણે મધ્ય ગર્ભસ્તર કહીએ છીએ એમાં ખાલી દેખાય છે અને એની જગ્યાએ શ્લેષ્મ સ્તર આવેલું છે, શ્લેષ્મ બનાવનારા કોષો એમ કહીએ. ટૂંકમાં આ જે સ્તરના જે કોષો છે અહીં કને એ ડેવલપ નથી થયા, કે જે અથવા આપણે એમ કહીએ કે આ સ્તર આ લેવલ આ સ્તરના જે કોષો છે કયા મધ્ય ગર્ભસ્તરના અહીં કને એ નિર્માણ નથી પામ્યા, કે એમાં એવી ક્ષમતા નથી કે એ શરીરના અંગોનું નિર્માણ કરી શકે, એમાંથી અંકુરણ પામી શકે નવા કોષો, એવી ક્ષમતા આમાં નથી. પણ એ શ્લેષ્મ સ્તર તરીકે કાર્ય કરે છે. જ્યારે તમે જુઓ છો ત્રિગર્ભસ્તરી, તો આમાં શું છે, તો તમને 3 સ્તર દેખાય છે, સૌથી અંદરનું અંતસ્તર અંતગર્ભસ્તર, જે મધ્યમાં દેખાય છે મધ્ય ગર્ભસ્તર, અને સૌથી બહારનું બાહ્ય ગર્ભસ્તર. હવે અહીં ત્રણેય લેયર ત્રણેય સ્તરો એ આપણા શરીરના નિર્માણમાં કાર્ય કરે છે. આપણા શરીરના જુદા જુદા અંગો જુદા જુદા કોષો એના બનાવટમાં આ ત્રણેય સ્તરો કાર્ય કરે છે. આ ત્રણેયના સ્તરોમાંથી નવા કોષો અંકુરણ પામશે, એમાંથી નવા નવા કોષો બનતા જશે અને શરીરના વિવિધ અંગોની રચના કરશે. તો અહીં કને ત્રણેય કોષો કાર્ય કરે છે એટલે અહીં બનતું જે શરીર રચના છે એ વધારે સુદઢ અને વધારે સારી હશે અને વિસ્તૃત અંગવાળી શરીર રચના બનશે, જે ત્રિગર્ભસ્તરી છે. ટૂંકમાં દ્વિગર્ભસ્તરીમાં એવા દરિયાઈ પ્રાણીઓ જળચર પ્રાણીઓ આવશે કે જેના શરીરનો વિકાસ સંપૂર્ણ નથી, જ્યારે ત્રિગર્ભસ્તરીની અંદર વધુ સુવિકસિત વધુ એવો શરીરના અંગો ધરાવતું અથવા આપણે એમ કહીએ કે વધારે વિકસિત એવા અંગો ધરાવતા જે પ્રાણીઓ છે મોટાભાગે એ આ ત્રિગર્ભસ્તરમાં આવશે, જે આપણે હમણાં આગળ જોશું. તો પેલા સમજીએ કે આ કઈ રીતે છે. હવે જે મનુષ્ય જે છે એ પણ ત્રિગર્ભસ્તરી પ્રકારના આયોજનમાંથી બનેલ છે શરીર રચના. તો આપણે સમજીએ પેલા કે જેમ કે મનુષ્યના અંદર પ્રજનનની વાત કરું તો જેમ કે અહીં કને આપણને અંડપિંડ આપેલું છે, આ અંડવાહિની છે અને આ ગર્ભાશય કોથળી છે, માદા જનન અંગો. હવે અંડપિંડમાંથી જ્યારે અંડકોષ અને નરજનનનો માંથી નીકળેલ શુક્રકોષ એ અહીં કને પહોંચે છે અને અહીં કને જે નિવાપ છે અંડવાહિની નિવાપ કહેવાય છે આ વિસ્તાર, તો ત્યાં કને ફલન થાય છે શુક્રકોષ અને અંડકોષનું. આ ફલન થવાના કારણે જે પહેલો જે ભાગ બને છે આને કહેશું ફલિતાંડ, આ પ્રથમ દિવસની ઘટના છે. એના પછી આ ફલિતાંડ અંડવાહિનીમાં આગળ વધે છે એટલે એમાં બીજો દિવસ પહોંચે છે, ત્યારે એમાંથી એક કોષમાંથી બે કોષોનું નિર્માણ થાય છે. એમ આગળ વધતા વધતા 4 કોષો બને છે, એમ આગળ આગળ વધતા 8 કોષો 16 કોષો એમ બનતા જાય છે, કોષોની સંખ્યા વધતી જાય છે. આને કહીએ છીએ આપણે મોરુલા, જે ત્રીજા દિવસે આ સ્થિતિ જાયગોટ પ્રાપ્ત કરી લે છે. હવે
એ મોરુલા પછીની જે અવસ્થા છે આગળ વધતી જાય છે અને છેલ્લે અહીંયા કને ગર્ભકોષ કોથળીનું નિર્માણ કરે છે. આ ગર્ભકોષ કોથળી એ આગળ વધી અને જે ગર્ભાશયની દિવાલ છે એના સાથે એનું સ્થાપન થાય છે. અને ગર્ભાશયની દિવાલના અંદરના સ્તર અને આ જે અહીં કને જે ગર્ભકોષ કોથળી છે જેના અંદર જે અહીં સુધી આ જે કોષ હતો જાયગોટ ફલિતાંડ જેને અહીં સુધી પહોંચતા 6-7 દિવસ લાગ્યા એ દરમિયાન એને જે પોષણ મળવું જોઈએ એના માટેના જરૂરી ઘટકો આ ગર્ભકોષ કોથળીમાં હાજર જ હતા. હવે જ્યારે એ ગર્ભાશયની દિવાલ સાથે જોડાય છે ત્યારે તેના અંદર જે આપણે આ ત્રણ હમણાં લેયરની જે સ્તરની વાત કરી એ અહીં નિર્માણ પામશે અને ગર્ભાશયની દિવાલના કોષો એ આ ગર્ભકોષ કોથળી સાથે અંતઃ આપણે કહી કે એના અંદર દાખલ થશે અને એકરૂપ થશે. ત્યાર પછી જે આ ગર્ભ છે આ ભ્રૂણ જેને આપણે અહીં વાત કરી છે આ ગર્ભ એનું નિર્માણ શરૂ થઈ જાય છે. હવે એનું જે શરીર રચના એ અહીં બને છે જે 9 મહિના સુધી સતત શરીરનો વિકાસ આસ્તે આસ્તે આ કોથળી મોટી થતી જશે અને અહીં કને આખું બાળ શરીર એ અહીં કને પ્રાપ્ત કરશે. તો આ 9 મહિના દરમિયાન જે શરીરના જુદા જુદા જે અંગો બને છે ચામડી છે આંખ છે હૃદય છે મગજ છે ચેતાતંત્ર છે કરોડરજ્જુ છે ફેફસા છે આ બધા અંગોનું નિર્માણ જે થાય છે એ આપણે હમણાં જે ત્રિગર્ભસ્તર જે જોયું એમાંથી એનું નિર્માણ થાય છે. ટૂંકમાં જે ત્રિગર્ભસ્તરની જે સ્થિતિ હતી એ અહીં ભ્રૂણની અહીં બને છે આ જગ્યાએ. અને એ ત્રિગર્ભસ્તર અત્યાર સુધીને પોષણ કોણ આપતું હતું તો એના અંદર એલા દ્રવ્યો પોષક દ્રવ્યો એ આ 7 દિવસ સુધી એને પોષણ આપ્યું. પણ હવે એ ગર્ભકોષ કોથળી અહીં સ્થાપન થઈ ગયા પછી એને પોષણ માતાના શરીરમાંથી એને મળશે ગર્ભનાળ દ્વારા. અને જે કોષો હશે આ જે 3 લેયર જે આપણે દેખાડ્યા છે આ જે 3 લેયર એ 3 લેયરને પોષણ જેવું મળતું રહેશે એટલે આ 3 લેયર આસ્તે આસ્તે નવા કોષોનું અંકુરણ કરશે નવા કોષો અહીં ફૂટશે નવા કોષો નિર્માણ પામશે ત્રણેય સ્તરમાંથી નવા કોષો નિર્માણ પામશે. અને આ ત્રણેય સ્તર એ જુદા જુદા અંગોનું નિર્માણ કરશે અને છેલ્લે આખું આપણે જે માનવ શરીર છે એ સુવિકસિત અંગો સાથે પ્રાપ્ત કરે છે. તો આનો અર્થ તમે સમજ્યા કે કઈ રીતે આ 3-3 જે ગર્ભસ્તર છે એ આપણા પ્રાણી શરીરનું નિર્માણ કરે છે. અને આ 3 ગર્ભસ્તર જેના જે પ્રાણીઓમાં હોય છે એ પ્રાણીઓના શરીર રચના એ વધારે સુવિકસિત બને છે. તો હવે આપણે એ જોઈએ કે કયા કયા પ્રાણીઓ આના અંદર આવે છે. પણ એની પહેલા આપણે મધ્યગર્ભ જે દ્વિગર્ભસ્તર અને ત્રિગર્ભસ્તર છે એના વિશે થોડુંક સમજી લઈએ. તો દ્વિગર્ભસ્તર તમે હવે ડિટેલમાં સમજી ગયા છો કે પ્રાણીઓ કે જેમાં કોષો 2 ગર્ભીય સ્તરોમાં ગોઠવાય છે તમે જોયો છો અહીંયા કને 2 ગર્ભીય સ્તર છે. બહારનું જે ગર્ભીય સ્તર છે એને આપણે અહીં બાહ્ય ગર્ભસ્તર કીધું છે અને અંદરનું છે એને આપણે જે આ દેખાય છે કલર એ આપણે અંદરનું જે આ સ્તર છે એને આપણે અંતગર્ભસ્તર કીધું છે. એટલે આ 2 ગર્ભસ્તર દ્વારા શરીરનું નિર્માણ થવાની જે ઘટના છે એવા જેટલા પ્રાણીઓ છે એ બધા આના અંદર સમાવેશ થાય છે દ્વિગર્ભસ્તરીય કે જેના શરીરના નિર્માણમાં આ 2 સ્તરોએ ભાગ લીધેલો છે એટલે એના શરીરના અંગો એ પ્રમાણે વિકસિત થશે. દાખલા તરીકે મોટાભાગના જે કોષ્ઠાંત્રિયો છે હવે આપણે અહીં કોષ્ઠાંત્રની વાત કરી છે એની પહેલા આપણે જે એવા પ્રાણીઓ જોઈએ તો આ જે દ્વિગર્ભસ્તરીય ધરાવતા જે પ્રાણીઓ છે એની આપણે યાદી જો વિચારીએ તો કયા કયા સમુદાયના પ્રાણીઓ જે છે એના શરીર રચના આ 2 સ્તરમાંથી બનતી હોય છે તો એમાંનું એક છે કંકતધરો સમુદાય. આના વિશે આપણે શીખીશું. આ સમુદાયના જે પ્રાણીઓ છે બધા જળ દરિયાઈ જીવ જે દરિયાઈ જીવ સૃષ્ટિ છે એમાં જ આવે છે. એ જ રીતે જે કોષ્ઠાંત્રી સમુદાય છે આ સમુદાયના જે પ્રાણીઓ છે એ પણ દરિયાઈ જીવ સૃષ્ટિમાં જ આવે છે. હવે આપણે એમાં લખ્યું પણ છે જેમ કે કોષ્ઠાંત્રી જે સમુદાયના પ્રાણીઓ છે એમાં બાહ્ય ગર્ભસ્તર અને અંતગર્ભસ્તર એના વચ્ચે એક અવિભેદિત સ્તર જોવા મળે છે એ સ્તર છે મધ્યશ્લેષ્મ સ્તર. હવે જો આ દ્વિગર્ભસ્તરીનું આપણે જે આયોજન જોયું જે કોષ્ઠાંત્રીમાં છે હવે એમાં એમ કે છે
કે જે આ લાલ રંગ બતાવ્યો છે આ જે સ્તર છે ને મધ્ય ગર્ભસ્તર છે. અરે અહીં મધ્ય ગર્ભસ્તર બન્યું જ નથી એમ એમ કહે છે આપણને જે અહીં અહીં દેખાય છે. ત્રિગર્ભસ્તરીની આકૃતિમાં આપણે મધ્ય ગર્ભસ્તર ચોખ્ખું દેખાય છે, જે ત્રિગર્ભસ્તરીમાં મધ્ય ગર્ભસ્તરની હાજરી નથી. તો ત્યાં કને મધ્ય શ્લેષ્મ સ્તર આવેલું છે એની આપણે વાત કરીએ કોષ્ઠાંત્રી સમુદાયમાં. ટૂંકમાં કોષ્ઠાંત્રી સમુદાયના જે પ્રાણીઓ હશે એનો શરીરના અંગો પેશીઓ એ બાહ્ય ગર્ભસ્તરમાંથી નિર્માણ પામતી હશે અને અંતગર્ભસ્તરમાંથી નિર્માણ પામતી હશે, પણ મધ્ય ગર્ભસ્તર એમાં હાજર નથી એટલે એનું શરીર રચના એવી પ્રકારની બનશે નહીં. એમાં અમુક એવા અંગો બનતા બનવાના રહી જશે, પણ એમાં મધ્ય શ્લેષ્મ સ્તરના કોષો હશે જે શરીરનું કે પેશીનું કે અંગોનું નિર્માણ કરનારા કોષો અહીંથી બની શકતા નથી. એના નિર્માણ માટે આની ક્ષમતા નથી, શ્લેષ્મ બનાવવાની ક્ષમતા છે આની વાત કરી. આ સિવાય આપણે જે પ્રશ્ન સમજીએ જે નીટ માટે સમજીએ તો ઉપયોગી છે કે જે છિદ્રકાય જે સમુદાય જે છે આ છિદ્રકાય સમુદાયના જે પ્રાણીઓ છે જેમ કે એમાં વાદળી આવે છે આના વિશે વધારે આપણે આજે આગળ આવશે ભણવાનું, તો આને કેમાં સમાવેશ લેવાનો, છિદ્રકાય સમુદાય જે છે એમાં કયા પ્રકારનું આયોજન છે, દ્વિગર્ભસ્તરીય પ્રકારનું આયોજન છે કે ત્રિગર્ભસ્તરીય. તો છિદ્રકાય સમુદાય જે છે એ દ્વિગર્ભસ્તરીય અને ત્રિગર્ભસ્તરીય બંનેમાં એનો સમાવેશ થતો નથી. એનું કારણ શું કે જેટલા તમે જે પ્રાણીઓ આ સમુદાય હમણાં આપણે ઉદાહરણ જોયા કંકતધરા કે કોષ્ઠાંત્રી કે દ્વિગર્ભસ્તર હોય કે ત્રિગર્ભસ્તર હોય આ ત્રણે બે લેયર હોય કે ત્રણ લેયર હોય એમાંથી મોટી સંખ્યામાં કોષો ઉત્પન્ન થવાના છે. એ કોષો ભેગા મળીને પેશી બનાવશે, પેશી ભેગી મળીને અંગો બનાવશે અને અંગો બનાવી મળીને પ્રાણી શરીર બને છે. છિદ્રકાય સમુદાયનું જે આયોજન છે ને એ કોષસ્તરીય પ્રકારનું છે. આપણે કોષસ્તરીય લેક્ચર 4.1 શીખ્યા કે કોષસ્તરીય, પેશી સ્તરીય અને અંગ સ્તરીય. આજે પહેલો જે પ્રશ્ન આપણો હતો કે કઈ રીતે પ્રાણી સૃષ્ટિના વર્ગીકરણને સમજવામાં સરળ બનાવે છે, તો છિદ્રકાય સમુદાય છે ને એમાં કોષસ્તરીય પ્રકારનું આયોજન છે. કોષસ્તરીય પ્રકારનું આયોજન હોવાના કારણે એના શરીરમાં જેટલા કોષો હશે ને એ ભેગા મળીને કાર્ય નથી કરતા, દરેક કોષો સ્વતંત્ર રીતે કાર્ય કરે છે. એટલે કે ટૂંકમાં એને ભેગા મળે તો પેશી બને અને પેશી એક ચોક્કસ કાર્ય કરે, જેમ કે જઠરની જઠરમાં જે તમે જાણો છો કે જઠરના કોષો એ ભેગા મળીને પેશી બનાવે છે અને જઠર નામની અંગિકા બનાવી અને એ HCL બનાવે છે. એમ હૃદયના જે કોષો છે એ ભેગા મળીને હૃદયનું પેશી બનાવી અને એમાંથી હૃદયનું અંગ, હૃદય જેવું અંગ બન્યું જે રુધિરને ધક્કો આપવામાં કાર્ય કરે છે. એમ છિદ્રકાય સમુદાયના જે પ્રાણીઓ છે એને આવા ઘણા કોષો એકબીજા સાથે ડિપેન્ડ રહેતા નથી, એકબીજા પર આધારિત રહેતા નથી, પણ સ્વતંત્ર રીતે કાર્ય કરે છે, એટલે કે ટૂંકમાં પેશી બનાવતા નથી. આમ એના અંદર એના જે કોષોનું જે નિર્માણ છે એ આવી કોઈ પણ ગર્ભસ્તરીય ઉપર આવા જે દ્વિગર્ભ દ્વિસ્તર કે ત્રિસ્તર એમાં એના પર આધાર રાખતા નથી, એટલે કે એમાંથી ઉત્પન્ન થતા નથી. એટલે આપણે પ્રશ્ન પૂછાય તો છિદ્રકાય સમુદાય જે છે એમાં કોષસ્તરીય પ્રકારનું આયોજન છે, એટલે એમાં દ્વિગર્ભસ્તરીય કે ત્રિગર્ભસ્તરીય બંનેમાંથી એક પણ સ્તરીય આયોજન એમાં આવશે નહીં. જ્યારે કંકતધરો અને કોષ્ઠાંત્રીમાં દ્વિગર્ભસ્તરીય આયોજન આવશે. હવે એમાં જોયું છે આપણે કે ત્રિગર્ભસ્તરીય આપણે તમને સમજાવી દીધું કે આવા પ્રાણીઓ કે જેમાં વિકાસ પામતો જે ભ્રૂણ છે એ બાહ્ય ગર્ભસ્તર અને અંતગર્ભસ્તર એના વચ્ચે ત્રીજું ગર્ભસ્તર એવું કયું મધ્ય ગર્ભસ્તર ધરાવે છે, તો એવા પ્રાણીઓને આપણે અહીં કને ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ કહે છે. જે આપણે અહીં કને જોયું આ ત્રિગર્ભસ્તર ત્રણ લેયર દેખાય છે, સૌથી બાહ્ય ગર્ભસ્તર, મધ્ય ગર્ભસ્તર અને અંતગર્ભસ્તર. આ ત્રણેય ગર્ભસ્તરમાંથી એના જરૂરી કોષો અહીંથી ઉત્પન્ન થશે અને પેશી અંગો બનાવશે. હવે તમને વધારે એમાં વિસ્તૃત સમજાવી એની પહેલા આપણે જોઈ કે આમાં બતાવ્યું છે કે પૃથુકૃમિ થી કરીને મેરુદંડી સુધીના બધા જ પ્રાણીઓ, બધા સમુદાયના પ્રાણીઓ એમાં આ ત્રિગર્ભસ્તરીય પ્રકારનું એમાં આયોજન હોય છે કે એમાં એટલે એનો સંરચના વધારે સારી હશે. ટૂંકમાં આપણે જોઈએ તો કયા કયા પ્રાણીઓ છે એવા, તો તેના અંદર પૃથુકૃમિ સમુદાય, આ સમુદાયના પ્રાણીઓ આવશે. પછી એવી રીતે સૂત્રકૃમિ જે સમુદાય છે આના પ્રાણીઓમાં, આ સમુદાયના પ્રાણીઓમાં ત્રિગર્ભસ્તર છે. એવી રીતે જે નુપુરક સમુદાય છે આ સમુદાયના પ્રાણીમાં, પછી સંધિપાદ સમુદાય જે છે
આ સિવાય જે મૃદુકાય સમુદાય છે એ જ રીતે સૂળ ત્વચી જે સમુદાય છે, પછી સામી મેરુદંડી જે છે, તો આવા બધા સમુદાયોમાં આવું ત્રિગર્ભસ્તરીય પ્રકારનું આયોજન હશે કે જેથી એમાં ત્રણ ગર્ભસ્તરોમાંથી શરીર રચના બનતી હશે. હવે તમને ટૂંકમાં એ પણ સમજાવી દઉં કે દરેક ગર્ભસ્તરમાંથી કેવા કેવા અંગો બને છે. આ તમને જે પ્રશ્ન હશે એ પણ આપણે સોલ્વ કરી. જેમ કે જે બાહ્ય ગર્ભસ્તર છે એમાં મોટાભાગે વાળ છે, ચામડી છે, ચેતાતંત્ર છે, એ બાહ્ય ગર્ભસ્તરના કોષોમાંથી ઉત્પન્ન થાય છે. એવી રીતે મધ્ય ગર્ભસ્તર જે છે એમાંથી ઉત્પન્ન થતા જે કોષો છે એ રુધિરાભિસરણ તંત્ર બનાવે છે, એટલે કે હૃદય છે, રુધિરવાહિનીઓ છે, ધમનીઓ છે, આપણે જે કંઈ સિરિકા છે, શીરા છે, આવું આખું તંત્ર જે છે રુધિરાભિસરણનું, જે રુધિર આપણા શરીરને જે આખા અંગોને શરીરને જે પહોંચાડનારી જે સિસ્ટમ છે એ જેટલા એમાં એ સિસ્ટમમાં રહેલા અંગો છે ધમની, શીરા, હૃદય, એ બધા મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થાય છે. એવી રીતે ફેફસા છે એનું એપિથેલિમસ જે અસ્તર છે એ આમાંથી બને છે. એવી રીતે હાડકા છે એ મધ્ય ગર્ભસ્તરમાંથી, સ્નાયુ છે એ પણ આ મધ્ય ગર્ભસ્તરમાંથી જ ઉત્પન્ન થાય છે. હવે જેમાં તમે વિચારો મધ્ય ગર્ભસ્તર ગેરહાજર હોય તો એમાં આ બધા અંગો તો એના અંદર સંપૂર્ણ વિકસિત થઈ જ ન શકે. પછી ત્રીજું છે અંતસ્થ ગર્ભસ્તર. અંતસ્તર જે છે એમાંથી બનનારા અંગો કયા કયા છે, તો પાચન તંત્ર છે, લીવર છે, સ્વાદુપિંડ છે, ફેફસા છે. ફેફસામાં જો અહીં કને ફેફસાની વાત કરી હતી, અહીં ફેફસાની વાત કરી છે. અહીંયા અંદરનું જે સ્તર છે, અહીં કને એપિથેલિમસ જે સ્તર આવે છે એ આપણે આગળ શીખશું, એ આમાંથી મધ્ય ગર્ભસ્તરમાંથી બને છે એનું એપિથેલિમસ ભાગ. જ્યારે અંદરનું સ્તર છે ફેફસાનું એ અંત ગર્ભસ્તરમાંથી બને છે. તો આવા તો બીજા ઘણા બધા અંગો છે જેમાં વધારે આપણે બતાવ્યું નથી, તો આવા ઘણા બધા અંગો આવા જુદા જુદા ગર્ભસ્તરોમાંથી નિર્માણ પામે છે અને એ પ્રમાણે એ પ્રાણીના શરીર રચના બને છે અને આપણે એને ચોક્કસ એક પ્રાણી સૃષ્ટિને એક ચોક્કસ વર્ગીકરણ કરી શકીએ અને વર્ગમાં મૂકી શકીએ. તો તમે આ રીતે ગર્ભસ્તરીય આયોજનને બહુ જ સરસ રીતે અને બહુ વિસ્તૃતમાં તમે આ સમજ્યા હશો. હવેનો આપણે પ્રશ્ન જોઈએ છે દેહ કોષ્ઠ. કઈ રીતે દેહ કોષ્ઠના આધારે આપણે પ્રાણી સૃષ્ટિનું વર્ગીકરણ અને વિવિધ સમુદાયોને બહુ સરળ રીતે વર્ગીકૃત કરી શકીએ એનું કારણ આપણે આ મુદ્દા દ્વારા સમજશું. તો વિવિધ પ્રાણી સમુદાય માટેની વાત કરીએ કે એનું વર્ગીકરણ સરળ કરવું છે, તો દેહ કોષ્ઠની જે વાક્યરચના છે એ પ્રમાણે કે શરીર દિવાલ અને પાચન નળી આના વચ્ચે અવકાશની હાજરી કે ગેરહાજરી એ વર્ગીકરણમાં ખૂબ જ મહત્ત્વની બની રહે છે. દૈહિક અવકાશ કે જેનું અસ્તર એ મધ્ય ગર્ભસ્તરનું હોય છે તેને દેહ કોષ્ઠ કહે છે. તો આપણે આને વિસ્તૃતમાં સમજીએ. ધારો કે અત્યારે અહીં કને હું એક પ્રાણી શરીરની રચના બનાવું છું, જેમ કે આપણે એમ કહીએ કે અળસિયું છે કે આ રીતના કોઈ પણ પ્રાણી શરીરની રચનાની મેં આ બનાવી છે. હવે એમાં જે આ વચ્ચે ભાગ દેખાય છે આપણે સમજી લો કે આ પ્રાણી શરીરની આ દિવાલની રચના છે અને જે આ નળી જે જાય છે આ એ પાચન નળી છે. હવે આપણને જે કીધું ને એ કને કે શરીર દિવાલ, એ શરીર દિવાલ છે અને બીજું કીધું છે પાચન નળી. આ પાચન નળી જે છે આપણી પ્રાણી શરીરની આ, હવે આના વચ્ચેના અવકાશની હાજરી એટલે કે આપણને આ જે વચ્ચેનો જે અવકાશ કીધો છે આ જે અવકાશ કીધો છે આની હાજરી કે ગેરહાજરીના આધારે આપણે પ્રાણી સૃષ્ટિનું વર્ગીકરણ આમાં ખૂબ જ મહત્ત્વનું બને છે. તો આપણે કહે છે કે આ વચ્ચેની જે હાજરી છે એ દૈહિક અવકાશ રચે છે. હવે તમે જુઓ કે અહીં કને દૈહિક અવકાશ એટલે કે આપણે એમ કહીએ કે શરીર પોલાણ એમ સમજીએ, તો શરીર દિવાલ અને પાચન નળી એના વચ્ચેનું જે અવકાશ છે એને આપણે અહીં શરીર પોલાણ કહેશું. એટલે આ શરીર પોલાણ છે. આ શરીર પોલાણ જે પ્રાણીમાં હાજર હશે એ બધા દેહ કોષ્ઠધારી હશે અને જેમાં શરીર પોલાણ હાજર નહીં હોય એ બધા અદેહ કોષ્ઠધારી હશે.
તો આ શરીર પોલાણ એમ કે છે કેમાંથી બને છે, તો એનું એ જે છે એ મધ્ય ગર્ભસ્તરનું એક ભાગ છે એમાંથી નિર્માણ થાય છે. અસ્તર જે છે મધ્ય ગર્ભસ્તરનું હોય છે, અને મધ્ય ગર્ભસ્તર હમણાં જ આપણે ભણી ગયા કે જે ભ્રૂણના વિકાસ દરમિયાન આપણે જો જોયું હતું કે જે ત્રણ સ્તરો હતા, અંતસ્તર, મધ્ય ગર્ભસ્તર અને બાહ્ય ગર્ભસ્તર, એમાં જે મધ્ય ગર્ભસ્તર છે એ આના નિર્માણમાં, આ શરીર પોલાણના નિર્માણમાં અથવા દેહ કોષના નિર્માણમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આ તમે બહુ સરસ સમજ્યા હશો. હવે આજે આપણે આગળ સમજીએ એમાં, તો આપણને એમ કહે છે કે જે આ દેહ કોષ્ટ જે છે એના એમાં ત્રણ પ્રકારનું છે, દેહ કોષ્ટ, આભાસી દેહ કોષ્ટ અને અદેહ કોષ્ટ. હવે આ શું છે આપણે એને આપણે વિસ્તૃતમાં સમજીએ. તો દેહ કોષ્ટ શું છે તો તમને ખબર પડી ગઈ. તો પહેલાં જોઈએ છે આપણે દેહ કોષ્ટધારી. જે પ્રાણીઓ દેહ કોષ્ટ એટલે કે શરીર પોલાણ, હવે તમને ખબર છે શરીર પોલાણ શું છે, એ ધરાવે છે એને દેહ કોષ્ટધારી પ્રાણીઓ કહે છે. હવે જો અહીં કને દેહ કોષ્ટધારીમાં જો આ છે બાહ્ય ગર્ભસ્તર, આ છે અંતઃગર્ભસ્તર, અને આ જે વચ્ચેનું જે બતાવ્યું છે ને આ છે આ મધ્ય ગર્ભસ્તર. આ મધ્ય ગર્ભસ્તરમાંથી આ દેહ કોષ્ટનું પોલાણ અહીં કને નિર્માણ થયું છે. તો આવું જે દેહ કોષ્ટ છે, જે સંપૂર્ણ દેહ કોષ્ટ, એ કેમાં કેમાં જોવા મળે છે? તો નુપુરુક સમુદાય છે, આપણે હમણાં ભણશું એના વિશે, મૃદુકાય સમુદાયના જે પ્રાણીઓ છે, સંધિપાદ સમુદાયના જે પ્રાણીઓ છે, એ જ રીતે જે સૂળત્વચી છે આ સમુદાયના પ્રાણીઓ, એવી રીતે સામી મેરુદંડી સમુદાયના પ્રાણીઓ અને મેરુદંડીના પ્રાણીઓ, આના અંદર આ પ્રકારની દેહ કોષ્ટધારી રચના હોય છે. આના પછીનો આપણે બીજો જે પ્રકાર છે કુટદેહ કોષ્ટધારી. તો કુટદેહ કોષ્ટધારી શું છે? કુટ એટલે આપણે જે કહીએ છીએ કે દબાયેલ અથવા આભાસી અથવા ખોટું એમ કહી શકીએ, કે ખોટી શરીર પોલાણ, એટલે કે આપણે આભાસ થાય પણ એવું શરીર પોલાણ સંપૂર્ણ હોતું નથી, એને કુટદેહ કોષ્ટધારી કહે છે. તો કેટલાક પ્રાણીઓમાં દૈહિક અવકાશ એટલે કે શરીર પોલાણનું અસ્તર એ મધ્ય ગર્ભસ્તરનું નથી જે બનવું જોઈએ એમાંથી, પરંતુ તે બાહ્ય ગર્ભસ્તર અને અંતગર્ભસ્તર આના વચ્ચે મધ્ય ગર્ભસ્તરમાં છૂટી છવાઈ એવી કોથળીઓ, પુટિકાઓ આવેલી છે, જે તમને દેખાય છે બધી, આજે દેખાય છે બધી પુટિકાઓ જે મધ્ય ગર્ભસ્તરમાંથી જ બનેલ છે પણ એનું સંપૂર્ણ સ્વરૂપ નથી, તો તેને આપણે અહીં કને કુટદેહ કોષ્ટ કહેશું. અને આવા જે પ્રાણીઓ છે એ પ્રાણીઓને અહીં કને કુટદેહ કોષ્ટધારી પ્રાણીઓ એટલે આભાસી શરીર ગુહાવાળા, આપણને આભાસ થાય કે એમાં શરીર પોલાણ છે પણ ખરેખર નથી, તો એવા પ્રાણીઓ કહે છે. દાખલા તરીકે જે સૂત્રકૃમિ સમુદાયના જે પ્રાણીઓ છે એનું જે શરીર પોલાણ છે એ આ પ્રકારનું છે, આભાસી પ્રકારનું. હવે જે ત્રીજો પ્રકાર આપણે જોઈએ છીએ એ છે અદેહ કોષ્ટધારી. તો આવા જે પ્રાણીઓ છે કે જેમાં અદેહ કોષ્ટધારી પ્રાણીઓની વાત કરીએ છીએ, તો એમાં દૈહિક અવકાશ એટલે કે શરીર પોલાણ એમાં સંપૂર્ણ ગેરહાજર છે, તેથી આપણે એને અદેહ કોષ્ટધારી પ્રાણીઓ કહીએ છીએ. હવે તમે જુઓ આના અંદર અદેહ કોષ્ટધારીના અંદર ને આપણે રચના બતાવી છે આ, કે જેમાં બાહ્ય ગર્ભસ્તર અને અંતગર્ભસ્તરમાં જે વાત કરી છે અહીં કને, તો અહીં કને જે મધ્ય ગર્ભસ્તર છે એનું આવા પ્રાણીઓમાં સંપૂર્ણ રીતે એના સ્તરમાંથી નિર્માણ પામેલ નથી. તો આવા જે પ્રાણીઓ છે એનું શરીર પોલાણ, એમાં શરીર પોલાણ જ બનતું નથી, જે આપણે હમણાં આકૃતિમાં તમને સમજાવ્યું હતું શરીર પોલાણ, તો એના કારણે એના શરીરમાં આવા ચોક્કસ અવયવો અંદર બની, અંગો બની શકશે નહીં, તો એ બધા આવા અદેહ કોષ્ટધારી પ્રાણી હશે, એમાં શરીર પોલાણ જ નથી જે મધ્ય ગર્ભસ્તરમાંથી બનતું હોય છે, જે આના અંદર નિર્માણ પામેલ નથી. તો આવા જે અદેહ કોષ્ટધારી પ્રાણીઓ છે એમાં આવે છે પૃથુકૃમિ સમુદાય, જે આના જે પ્રાણીઓ છે એ મોટાભાગે આવા અદેહ કોષ્ટધારીના અંદર આવે છે. આ સિવાય પણ આપણે જો વિચારીએ તો જે પૃથુકૃમિ સમુદાય છે એના સિવાય કંકતધરા જે સમુદાય છે,
કંકતધરા અને એક છે છિદ્રકાય સમુદાય, એ પણ મોટા ભાગે આમાં અદેહકોષ્ઠધારીમાં આવે છે। હવે તમે એમાં અહીં કને વિડીયો એનિમેશનમાં તમે જોઈ શકો કે પૃથુકૃમિમાં આપણે એક ઉદાહરણ અહીં કને જે છે એ વિચારીએ છીએ, જે તમે એનિમેશનમાં દેખાડે છે કે કઈ રીતે આવા જે પ્રાણીઓ છે તમે જોઈ શકો છો એનિમેશનમાં કે એનું શરીર પોલાણ તમે એમાં દેખાતું જ નથી, ખૂબ જ પાતળી શરીર રચના ધરાવે છે અને એના કારણે આવા જે પ્રાણીઓ છે એ અદેહકોષ્ઠધારી છે। તો આમ આપણે અહીં કને તમે પૃથુકૃમિમાં એક ઉદાહરણ જોયું, વિડીયો એનિમેશનમાં જોયું કે કેવું એનું શરીર પોલાણ છે। તો આ રીતે આપણે અહીં કને ત્રણ પ્રકારના આપણે અહીં કને દેહકોષ્ઠમાં ત્રણ પ્રકારના આપણે પ્રકાર જોયા કે જેમાં દેહકોષ્ઠધારી પ્રાણીઓ એમાં કેવા કયા સમુદાયના આવે છે, કૂટદેહકોષ્ઠધારી કયા સમુદાયના આવે છે અને અદેહકોષ્ઠધારી પ્રકારના કયા પ્રાણીઓ છે, આનો આપણે વિસ્તૃતમાં ખૂબ જ સરસ રીતે અભ્યાસ કર્યો। તો તમે જોઈ શકો છો કે આ પૃથુકૃમિ પ્રાણીની શરીરરચના કેટલી ચપટી અને પાતળી છે, આમાં શરીર પોલાણ દેખાતું જ નથી। તો આ રીતે આપણે સૂત્રનો અભ્યાસ પૂરો કર્યો। હવે આપણે જોઈએ છીએ ખંડતા, આના આધારે વર્ગીકરણ। તો કેટલાક પ્રાણીઓમાં શરીર લગભગ કેટલાક અંગોના ક્રમિક પુનરાવર્તન સાથે બહારથી અને અંદરથી એમ બે સરખા ખંડોમાં વિભાજિત થાય છે। આ તમે સમજી જ ગયા છો, જેમ કે અળસિયું। તો આવા પ્રાણીઓમાં જે શરીરનું જે અંગ છે એ આખું એક સ્તરમાં નથી, પણ એક પછી એક આ રીતે ખંડોમાં વિભાજિત થાય છે આ રીતે। તો તમે જેમાં અળસિયામાં જોવો છો આમાં કે તેમાં અંદરથી બહારેથી આવા ઘણા બધા ખંડોમાં વિભાજન થયેલું હોય છે। એ રીતે જળો છે કે આપણે એમ કહીએ રેતી કીડો જે છે, તીડ છે, વીછી છે, આ બધા જેટલા પ્રાણીઓ છે એ બધામાં જે તમે અંગ જોયું હશે તો આમ એક કરતાં ઘણા બધા ખંડમાં વિભાજિત થયેલું હશે। એટલે જ આપણે બતાવ્યું છે દાખલા તરીકે અળસિયામાં શરીર આ પ્રકારની રચના દર્શાવે છે અને તેને સમખંડીય ખંડતા કહે છે। સમખંડીય એટલે કે એમાં ખંડો તો છે પણ દરેક ખંડો એ બધા એક સરખા હશે, એવું નહીં હોય એક ખંડ નાનું એક મોટું, એમ સમખંડીય સમાન ખંડીય અને ખંડમાં વિભાજિત થયેલા હશે। આ ઘટનાને કહેવાય છે સમખંડતા, જે અળસિયામાં જોવા મળે છે કે જેમાં દરેક ખંડો અળસિયામાં આવા 120 ખંડો હોય છે, 100 થી 120 ખંડો, તો દરેક ખંડો એક સરખા જોવા મળે છે। તો આના આધારે આપણે એને પ્રાણીઓને વર્ગીકરણ કર્યું। તો જેમ કે આપણે સમજીએ તો જે નુપુરક સમુદાય જે છે, નુપુરક સમુદાયના જે પ્રાણીઓ છે એ બધાનું વર્ગીકરણ આ પ્રકારનું હોય છે, એટલે કે એમાં આવા ખંડો આવેલા હોય છે। જેમ કે એમાં આપણે સમજીએ તો જે રેતી કીડો જે છે, આ રેતી કીડો એ પછી બીજું સમજીએ તો નુપુરકમાં જે જળો આવે છે એ આનું ઉદાહરણ છે। એ જ રીતે બીજું એક સમુદાય જોઈએ આપણે તો સંધિપાદ સમુદાય, આ સંધિપાદ જે સમુદાય છે આ સમુદાયના અંદર જે વીંછી આવે છે એમાં તમે જોયું છે કે વીંછીના અંદર ઘણા ખંડો હોય છે। એ જ રીતે તીડ તમે જોયું હશે કે તીડના અંદર ઘણા ખંડો આવે છે। એ જ રીતે તમે પતંગિયાનું શરીર જોયું હશે, એના પાંખ નહીં પતંગિયાનું તમે શરીર જોયું હશે તો એના શરીરમાં પણ આ રીતે ખંડો આવેલા હશે। તો આ બધા ખંડોના આધારે આપણે આને આ રીતે વર્ગીકૃત કર્યું કે આવા ખંડો ધરાવતા પ્રાણીઓ કાં સંધિપાદ સમુદાયના હોય જો એમાં ખંડો દેખાતા હોય તો, અને કાં એ તમે જોયું કે નુપુરક સમુદાયમાં આવતા હોય। તો આ રીતે આપણું વર્ગીકરણ સરળ બને છે પ્રાણીઓને ઓળખવામાં। હવે આપણે જોઈએ છીએ મેરુદંડ અને અમેરુદંડી પ્રાણીઓ કોને કહેવાય।
અથવા આપણે એના આધારે વર્ગીકરણ કેમ કરશું કે પ્રાણીઓને આપણે જે સમુદાય જે છે, કોઈ પ્રાણી આપણે જોવા મળે છે તો એને મેરુદંડના આધારે આપણે કેવી રીતે સમજી શકીએ કે આ કયા સમુદાયનું પ્રાણી છે? તો મેરુદંડી શું છે? તો મેરુદંડી એ કેટલાક પ્રાણીઓમાં મેરુદંડ એ ભ્રૂણ વિકાસ દરમિયાન, જ્યારે ભ્રૂણ વિકાસ એટલે તમને ખબર પડી ગઈ છે, અમે આગળ સમજાવ્યું હતું કે કઈ રીતે એના અંદર જાયગોટ આપણે કહીએ કે ભ્રૂણનો વિકાસ થતો હોય ગર્ભાશય કોથળીના અંદર, જ્યારે ભ્રૂણ શરીર બનતું હોય અને બાળકોષનું, બાળ પ્રાણીનું જ્યારે નિર્માણ થતું હોય એને આપણે ભ્રૂણ વિકાસ કહીએ છીએ. કે આ ભ્રૂણ જ્યારે આ વિકાસ પામતો હોય એ દરમિયાન એની પૃષ્ઠ બાજુએ, એટલે કરોડરજ્જુ આપણે કહીએ કે પૃષ્ઠ બાજુએ, જે આપણે ત્રણ સ્તર વાત થઈ હતી, ગર્ભી સ્તર કે જેનામાંથી આ શરીર રચના બને છે, તો એમાં જે મધ્ય ગર્ભ સ્તર છે એમાંથી ઉદ્ભવતી દંડ જેવી જે રચના છે બનાવે છે એને મેરુદંડ કહેવામાં આવે છે. અને આ મેરુદંડ ધરાવતા પ્રાણીઓને મેરુદંડી પ્રાણીઓ કહેશું. અને જેના ઉપર, આ મેરુદંડ ઉપર એના શરીરનો આખો આધાર રહેલો હોય છે. એ જ રીતે અમેરુદંડી પ્રાણીઓ, તો જે પ્રાણીઓમાં મેરુદંડ આવેલ નથી એને આપણે અમેરુદંડ પ્રાણીઓ કહેશું. તો આપણે સીધું જ ખબર પડી જશે કે આના અંદર મેરુદંડ નથી તો આ મેરુદંડ સિવાયના સમુદાયમાં આવશે. એટલે કે જેમ કે સછિદ્રથી કરી અને જે સૂળ ત્વચી જે સમુદાય છે, આ બધા સમુદાયમાં જે છે એ બધા અમેરુદંડી પ્રકારના છે, એટલે કે એને મેરુદંડ નહીં હોય. હવે આપણે જોઈએ છીએ કે સામાન્ય મૂળભૂત લક્ષણોના આધારે પ્રાણી સૃષ્ટિનું વિસ્તૃત વર્ગીકરણ. તો આપણે તમારા સામે જે સ્ક્રીન ઉપર આજે વર્ગીકરણ દેખાઈ રહ્યું છે, આને આપણે એક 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 પછી એક સમુદાય વિશે ભણવાના છીએ કે જેમાં એક સછિદ્ર સમુદાય છે, કોષ્ઠાંત્રી જે સમુદાય છે, કંકતરો સમુદાય છે, પૃથુકૃમિ સમુદાય છે, સૂત્રકૃમિ સમુદાય છે, નુપુરક સમુદાય છે, સંધિપાદ સમુદાય, મૃદુકાય સમુદાય, સૂળ ત્વચી સમુદાય, સામી મેરુદંડી સમુદાય અને મેરુદંડી સમુદાય. આ રીતે આપણે આ દરેક સમુદાયનો અહીં અભ્યાસ કરશું. આજે તમને જે 11 સમુદાય દેખાય છે એના આપણે તેમ જોઈ શકો કે સૃષ્ટિ કે જે આપણે અત્યારે શીખીએ છીએ કે આ પ્રાણી સૃષ્ટિના અંદર આ 11 સમુદાય છે અને 11 સમુદાયમાં આવા ઘણા બધા પ્રાણીઓ આપણે જોઈએ છીએ. અને એને આપણે આ રીતે કયા સમુદાયનું પ્રાણી છે એને આપણે આ રીતે વર્ગીકૃત કરી અને મૂકી શકીએ. ત્યાર પછી આપણે એમાં જોયું કે એમાં આયોજનના સ્તરો જોયા કે તેમાં કોષીય પ્રકારનું એક સ્તર આયોજન, અને જે કોષીય સ્તર આયોજન તમે જોઈ શકો છો કે એક જ પ્રાણી એમાં આવે છે અને એ છે સછિદ્ર જે પ્રાણી છે એનો સમાવેશ થાય છે, કે કોષીય સ્તરમાં આ એક જ પ્રાણીનો સમાવેશ થાય છે સછિદ્રનો. અને એની રચના આપણે જોઈ હતી કે સમમિતીય, આ જે ચાર આપણે જે ત્રણ દેખાય છે, આયોજન સ્તર, સમમિતીય, દૈહિક કે દેહકોષ્ઠ અને સમુદાય. તો દરેક સમુદાયમાં જે ત્રણ જે તમે જુઓ છો કે આયોજનના જે સ્તરો છે, સમિતિય ગોઠવણી છે અને સમિતિય જે ના આધારે જે વિભાજન થયું હતું એ, અને દૈહિક અવકાશ, આના આધારે આપણે કયા સમુદાયનું પ્રાણી છે એ આપણે ઓળખી શકીએ. તો જેમ કે કોષીય સ્તરવાળું જે આયોજન છે અને અસમિતિય પ્રકારનું જે આયોજન છે એ સછિદ્ર સમુદાયમાં આવે છે. ત્યાર પછી પેશી, અંગ કે અંગતંત્ર, આ જે ગોઠવણી છે કા પેશી પ્રકારની, અથવા વધુ સારું હોય તો અંગ અને એનાથી વધુ સારું હોય તો અંગતંત્ર, આવું જે આયોજન છે એ આ બધા જ સછિદ્રને બાદ કરતા આ બધા સમુદાયમાં જોવા મળે છે. પછી એક વધારે વર્ગીકરણમાં એક ભાગ હતો સમિતિય. તો અરીય સમિતિ અને દ્વિપાર્શ્વીય સમિતિ, જેમાં અરીય સમિતિ ખાલી આ બે સમુદાયમાં જ છે, કોષ્ઠાંત્રી સમુદાય અને કંકતધરો સમુદાય.
જ્યારે દ્વિપાર્શ્વ સમિતિ છે એ આ બાકીના આઠ સમુદાય તમને જે દેખાય છે, પૃથુકૃમિ, સૂત્રકૃમિ, નુપુરક, સંધિપાદ, મૃદુકાય, સુળત્વચી, સામી મેરુદંડી અને મેરુદંડના અંદર જોવા મળે છે. એટલે તમે સમજ્યા હશો કે અસમિતીય ખાલી એક જ સચ્છિદ્રના અંદર, અરિય એ બે સમુદાય કોષ્ઠાંત્રી અને કંકતધરામાં, અને દ્વિપાર્શ્વીય એ બાકીના જે આઠ સમુદાય છે એમાં જોવા મળે છે. તો તમે આના આધારે વિકલ્પો પણ તૈયાર જલ્દી યાદ રાખી શકો આ અગિયાર સમુદાયના, કે કયા સમુદાયમાં અસમિતિ રચના છે, અસમિતિના આધારે વર્ગીકરણ થાય છે, કયા સમુદાયમાં અરિયના આધારે, કયું સમુદાય કોષીય સ્તર પ્રકારની ગોઠવણી ધરાવે છે. એ સિવાય ત્રીજો એક પ્રકાર આપણે એમાં જોયો હતો, દૈહિક અવકાશના આધારે, દેહ કોષ્ઠના આપણે જોયું હતું ને કે દેહ કોષ્ઠધારી, અદેહ કોષ્ઠધારી અને કુટદેહ કોષ્ઠધારી. તો જો એમાં જે અદેહ કોષ્ઠધારી છે એમાં એક જ સમુદાય જે આવે છે જે છે પૃથુકૃમિ, આ અદેહ કોષ્ઠધારી છે એટલે કે દેહ કોષ્ઠ વગરના. આ સિવાય છે આભાસી દેહ કોષ્ઠ જેને આપણે કુટદેહ કોષ્ઠધારી કીધું છે, જેમાં આવે છે સૂત્રકૃમિ. અને ત્યાર પછીનું જે છે ત્રીજું કે સત્ય દેહ કોષ્ઠયુક્ત એટલે કે પૂર્ણ દેહ કોષ્ઠધારી, જેમાં વચ્ચેનું મધ્ય ગર્ભસ્તર સંપૂર્ણ હાજર હતું અને જેના કારણે આપણે અભ્યાસ કર્યા કે દેહ કોષ્ઠનું નિર્માણ થયું હતું. તો એવા સમુદાયમાં એવા જે આ પ્રકારની જે સંપૂર્ણ જેમાં દેહ કોષ્ઠ હોય, તો એવા પ્રાણીઓ ના જે સમુદાયો છે એમાં તમે જોઈ શકો છો કે નુપુરક, સંધિપાદ, મૃદુકાય, સુળત્વચી, સામી મેરુદંડી અને મેરુદંડ, એટલે કે ટૂંકમાં જે છ સમુદાય જે છે આપણે તમે દેખાઈ રહ્યા છે, આ છ સમુદાય જે છે એ દેહ કોષ્ઠધારી છે. તો આ રીતે આપણે આખા પ્રાણી સૃષ્ટિનું આ બહુ ટૂંકમાં જ અહીં કને આપણે વર્ગીકરણ સમજ્યા, અને જે ઉપરના જેટલા મુદ્દાઓ આપણે સમજ્યા એનું અહીં કને બહુ ટૂંકમાં અભ્યાસ આપણે કરી ગયા.